नमस्ते मित्रों, स्टार एज्युकेशन यूट्यूब चैनल तरफथी हूँ हार्दिक छाटबार फरी एक बार आप सौનું खूब खूब स्वागत करूँ छूँ। तो मित्रों, આજનો જે લેક્ચર છે એમાં આપણે 20 અને 21 ઓગસ્ટ બંનેના કરંટ અફેર આજના વિડીયોમાં આપણે એકસાથે જોઈ લેશું। ઓકે, તો આજનો વિડીયો ચાલુ કરી દઈએ। 20 અને 21 ઓગસ્ટના કરંટ અફેરનો વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક કરી સપોર્ટ જરૂર કરજો। તો સૌથી પહેલો આપણો આજનો કરંટ અફેર વિશ્વ હિન્દુ સંમેલન 2018 છે બરાબર। એનું હાલમાં જ મોરેશિયસ ખાતે આયોજન થયેલું હતું બરાબર। તો ક્યારે થયેલું હતું? 18 ઓગસ્ટ દરમિયાન થયેલું હતું બરાબર। 18 ઓગસ્ટે શરૂ થયેલું હતું અને કુલ 3 દિવસ માટે આ વિશ્વ હિન્દુ સંમેલન છે બરાબર એનું આયોજન થયેલું હતું। તો આ જે વિશ્વ હિન્દુ સંમેલન હતું 2018 દરમિયાન જે યોજાયેલું હતું એ અત્યાર સુધીનું કેટલામું વિશ્વ હિન્દુ સંમેલન હતું? તો 11મું વિશ્વ હિન્દુ સંમેલન હતું બરાબર। તો અત્યાર સુધીનું કેટલામું હતું? 11મું વિશ્વ હિન્દુ સંમેલન હતું। તો એ યાદ રાખવાનું છે। ત્યારબાદ આ વર્ષની જે થીમ હતી શું હતી? હિન્દી વિશ્વ અને ભારતીય સંસ્કૃતિ બરાબર। આ વખતેની થીમ શું હતી વિશ્વ હિન્દુ સંમેલનની? હિન્દી વિશ્વ અને ભારતીય સંસ્કૃતિ। ત્યાર પછીની વાત કરીએ તો આ વિશ્વ હિન્દુ સંમેલન 2018 છે જે મોરેશિયસની અંદર યોજાયેલું હતું બરાબર। તો એનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવેલું હતું? પ્રવીણ કુમાર જગન્નાથ દ્વારા બરાબર। પ્રવીણ કુમાર જગન્નાથ છે એમના દ્વારા આ સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું। અને ત્યારબાદ વાત કરીએ તો સૌથી પહેલું ક્યારે યોજાયેલું એવું આવનારી એક્ઝામમાં કદાચ પૂછી શકાય। તો સૌથી પહેલું ક્યારે થયેલું હતું? 1975ની અંદર બરાબર। સૌથી પહેલું 1975ની અંદર વિશ્વ હિન્દુ સંમેલન સૌથી પહેલું કયા વર્ષે યોજાયેલું એવું પૂછાય તો 1975માં બરાબર। અને ક્યાં યોજાયેલું તો એવું પૂછાય તો નાગપુર ખાતે। તો સૌથી પહેલું ક્યાં યોજાયેલું હતું? નાગપુરમાં। અને કયા વર્ષે યોજાયેલું હતું? 1975માં। ત્યારબાદ વાત કરીએ તો આને લગતા દિવસો કદાચ આવી શકે આવનારી એક્ઝામમાં। તો રાષ્ટ્રીય હિન્દી દિવસ છે એ ક્યારે યોજાય છે? તો રાષ્ટ્રીય હિન્દી દિવસ યોજાય છે 14 સપ્ટેમ્બરના રોજ બરાબર। રાષ્ટ્રીય હિન્દી દિવસ ક્યારે યોજાય છે? 14 સપ્ટેમ્બરના રોજ। અને વિશ્વ હિન્દી દિવસ ક્યારે યોજાય છે? તો કે 10 જાન્યુઆરીના રોજ। તો આ બે દિવસો કદાચ આવનારી એક્ઝામ માટે ઉપયોગી થઈ શકે છે, તો યાદ રાખી લેજો। ત્યાર પછીની વાત કરીએ તો મોરેશિયસ વિશે થોડુંક વધારે માહિતી મેળવીએ તો મોરેશિયસ છે એમણે અટલ બિહારી વાજપેયીનું હાલમાં જ નિધન થયેલું હતું। તો આ નિધનના લીધે એમનો પોતાના દેશનો જે ઝંડો હતો એ અડધી કાઠીએ લગાવેલો હતો બરાબર। તો આવનારી એક્ઝામમાં કદાચ આવો પ્રશ્ન નીકળી શકે કે કયા દેશ એ અટલ બિહારી વાજપેયીના નિધનના કારણે પોતાનો ધ્વજ રાષ્ટ્રધ્વજ છે અડધી કાઠીએ લગાવેલો હતો? તો એ દેશનું નામ પૂછી શકાય તો મોરેશિયસ બરાબર। તો એમણે પોતાનો ઝંડો છે અડધી કાઠીએ લગાવેલો હતો। ત્યારબાદ વાત કરીએ તો ભારતની પણ તમામ સરકારી સંસ્થા હતી એમાં ઝંડો અડધી કાઠીએ લગાવવામાં આવેલો હતો બરાબર। ત્યારબાદ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે એમણે અટલ બિહારી વાજપેયીના નિધનના કારણે દેશમાં 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરેલો હતો। તો કોના દ્વારા જાહેર કરવામાં આવેલો હતો એવું પણ પૂછાય, અથવા તો કેટલા દિવસ માટે જાહેર કરેલો હતો એવું પણ પૂછાય બરાબર। તો કેટલા દિવસ માટે જાહેર કરેલો હતો? 7 દિવસ માટે જાહેર કરેલો હતો। એના પછીની વાત કરીએ તો મોરેશિયસ છે એની રાજધાનીનું નામ શું છે? પોર્ટ લુઈસ બરાબર। અને આ જે વિશ્વ હિન્દુ સંમેલન યોજાયેલું હતું એ પોર્ટ લુઈસ ખાતે તે યોજાયેલું હતું બરાબર। તો આ જગ્યાએ જે મોરેશિયસની રાજધાની છે ત્યાં જ એનું આયોજન થયેલું હતું। ત્યારબાદ આગળ જઈએ તો ભારતીય સેના છે બરાબર એના દ્વારા માઉન્ટ મુકાલુ નામનો પર્વત છે બરાબર એનું પર્વતારોહણ કરવામાં આવશે બરાબર। તો આવનારી એક્ઝામ માટે બહુ મહત્વનું થાય કેમ કે ભારતીય સેના છે એવું પૂછી શકાય કે કયા પર્વતનું પર્વતના દ્વારા કરવામાં આવેલું હતું બરાબર ઓગસ્ટ 2018 દરમિયાન? તો માઉન્ટ મુકાલુ। તો જરાક માઉન્ટ મુકાલુ વિશે થોડુંક માહિતી જોઈએ તો વિશ્વનો કેટલામાં નંબરનો સૌથી ઊંચો પર્વત છે બરાબર? તો વિશ્વનો 5મા નંબરનો સૌથી ઊંચો પર્વત છે બરાબર। વિશ્વનો કેટલામાં નંબરનો? 5મા નંબરનો સૌથી ઊંચો પર્વત છે। તો પહેલો બીજો ત્રીજો જોઈએ તો સૌથી પહેલો પર્વત
પર્વતની વાત કરીએ તો સૌથી પહેલો વિશ્વનો મોટો પર્વત હોય તો માઉન્ટ એવરેસ્ટ, બરાબર. એની ઊંચાઈ છે 8,848 મીટર. કેટલી? 8,848 મીટર. વિશ્વનો સૌથી ઊંચો પર્વત માઉન્ટ એવરેસ્ટ, જેની ઊંચાઈ છે 8,848 મીટર. ત્યારબાદ વાત કરીએ તો બીજા ક્રમનો સૌથી ઊંચો પર્વતની વાત કરીએ તો ગોડવિન આસ્ટીન, જેને K2 તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર. તો એની ઊંચાઈ છે 8,611 મીટર, બરાબર. 8,611 મીટર. અને ક્યાં આવેલો છે? POK ની અંદર, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર આવેલો છે. ત્યારબાદ વાત કરીએ તો વિશ્વનો ત્રીજા ક્રમનો સૌથી મોટો પર્વત છે એની વાત કરીએ તો એ છે કાંચનજંગા, અને ક્યાં આવેલો છે? સિક્કિમમાં આવેલો છે. અને એની ઊંચાઈની વાત કરીએ તો 8,598 મીટર, બરાબર. તો પહેલો, બીજો અને ત્રીજા ક્રમનો જેટલા પણ છે એ મહત્વના છે, બરાબર. બાકી 5મા નંબરનું એનું ક્યારેય કોઈ દી પૂછાયું નથી કે ઊંચાઈ કેટલી છે. ખાસ તો પહેલો બહુ અગત્યનો છે. તો પહેલા જે 1 થી 3ના છે, બરાબર, એનું તમારે યાદ રાખવાનું છે ઊંચાઈ સાથે અને ક્યાં આવેલો છે, બરાબર. ત્યારબાદ આગળ વધીએ તો પાકિસ્તાનના વડાપ્રધાન છે, એમણે હાલમાં જ શપથ ગ્રહણ કરેલા છે. તો એના વિશે જરાક ઇન્ફોર્મેશન જોઈ લઈએ. તો પાકિસ્તાનના જે વડાપ્રધાન તેમજ વાત કરીએ તો ભૂતપૂર્વ ક્રિકેટર તો ઇમરાન ખાન, બરાબર, પાકિસ્તાનના વડાપ્રધાન પણ છે અને ભૂતપૂર્વ ક્રિકેટર પણ છે. તો એમણે હાલમાં જ પાકિસ્તાનના વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરેલા છે. તો કેટલામાં વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરેલા છે? 22મા વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરેલા છે. કેટલામાં? 22મા વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરેલા છે. તેમજ વાત કરીએ તો શપથ કોના દ્વારા ગ્રહણ કરવામાં આવેલા હતા? તો પાકિસ્તાનના રાષ્ટ્રપતિ મમનૂન હુસૈન દ્વારા એમને શપથ લેવડાવવામાં આવેલા હતા. તો રાષ્ટ્રપતિનું નામ યાદ રાખજો, મમનૂન હુસૈન, બરાબર. ત્યારબાદ વાત કરીએ તો શપથવિધિ છે, બરાબર. એમાં ભારતના પણ એક ભૂતપૂર્વ ક્રિકેટર છે જે ગેસ્ટ તરીકે તેમાં હાજર થયેલા હતા. તો એમનું નામ શું હતું એ કદાચ પૂછી શકાય તો નવજોતસિંહ સિદ્ધુ, બરાબર. તો એવું પૂછી શકાય ભારત તરફથી કયા ભૂતપૂર્વ ક્રિકેટરે તેમના શપથ ગ્રહણ વિધિ વખતે હાજર રહ્યા હતા તો અથવા તો ગેસ્ટ તરીકે આવેલા હતા? તો નવજોતસિંહ સિદ્ધુ, બરાબર. ત્યારબાદ આગળ જઈએ. હિલિયમની શોધ છે મિત્રો, એને 150 વર્ષ પૂર્ણ થયેલા છે. તો એના વિશે જરાક માહિતી જોઈ લઈએ. તો હિલિયમ છે 18 ઓગસ્ટ 2018 દરમિયાન તે હિલિયમની શોધ છે એને 150 વર્ષ પૂર્ણ થઈ ગયેલા છે. તો કદાચ આવનારી એક્ઝામ માટે મહત્વનું બની જાય, એકાદો આના વિશે પ્રશ્ન નીકળી જાય. તો હિલિયમ છે એની સંજ્ઞા શું છે? He, બરાબર. આ રીતની એની સંજ્ઞા હોય છે He, બરાબર. ત્યારબાદ પરમાણુ ક્રમાંકની વાત કરીએ તો એનો પરમાણુ ક્રમાંક છે 2, બરાબર. પરમાણુ ક્રમાંક છે 2, બરાબર. ત્યાર પછીની વાત કરીએ તો કેટલા ઇલેક્ટ્રોન રહેલા છે એવું પૂછાય તો પણ 2. આ હિલિયમ છે, હિલિયમના પરમાણુની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે એવું પણ કદાચ આવનારી એક્ઝામ માટે પૂછાય તો એ પણ શું આવશે? 2. ત્યાર પછીની વાત કરીએ તો હિલિયમ છે એની શોધ સૌથી પહેલા કોણે કરેલી હતી અને ક્યારે કરેલી હતી? તો શોધ સૌથી પહેલા ક્યારે થઈ હતી? 1868માં. અને કોણે કરેલી હતી? પિયર જોન્સન અને નોર્મન લોકરે, બરાબર. નોર્મન લોકરે, બરાબર. આ બંને વૈજ્ઞાનિકોએ હિલિયમની સૌથી પહેલા શોધ કરેલી હતી 1868માં, બરાબર. તો વર્ષ 1868માં શોધ થયેલી હતી અને હાલમાં 150 વર્ષ છે હિલિયમની શોધને પૂરા થઈ ચૂકેલા છે. અને પરમાણુ ક્રમાંક છે હિલિયમનો 2. અને ત્યારબાદ સંજ્ઞાની વાત કરીએ તો સંજ્ઞા છે He, બરાબર. એના પછી જોઈએ તો એશિયા કપ 2018 એના વિશે થોડીક ઇન્ફોર્મેશન જોઈ લઈએ. તો એશિયા કપ 2018 છે અગાઉ ભારતમાં યોજાવાનો હતો, પરંતુ ભારતની જે ક્રિકેટ બોર્ડ છે એમણે પાકિસ્તાનની ટીમને ભારતમાં રમવા માટે મનાઈ કરેલી હતી આ એશિયા કપની અંદર. એના કારણે છે દુબઈની UAE છે ત્યાં યોજાવાનું
આયોજન કરવામાં માટે વાત ચાલી રહી હતી. તો અત્યારે હાલમાં નક્કી થઈ ગયેલું છે કે હવે યુએઈમાં જ આ જે એશિયા કપ છે એ રમવામાં આવશે. બરાબર, તો હાલમાં હવે જે એશિયા કપ 2018 છે એનું આયોજન કોના દ્વારા કરવામાં આવશે? યુએઈ દ્વારા. એટલે કે યુએઈનું જે ક્રિકેટ બોર્ડ છે, અમીરાત ક્રિકેટ બોર્ડ, જેને ઈસીબી તરીકે ઓળખાય છે. બરાબર, ઈસીબી તરીકે ઓળખાય છે, અમીરાત ક્રિકેટ બોર્ડ. બરાબર, યુએઈ આપણે એને ગુજરાતીમાં કહીએ છીએ સંયુક્ત અરબ અમીરાત. બરાબર, તો યુએઈ છે, બરાબર, એની ક્રિકેટ બોર્ડ છે અમીરાત ક્રિકેટ બોર્ડ, એના દ્વારા છે આ એશિયા કપ 2018 છે એનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો અગાઉ મેં તમને જણાવેલું એમ પાકિસ્તાનની ટીમ છે એને એશિયા કપમાં રમાડવાની ભારતે પરવાનગી આપેલી નહોતી, જેના કારણે હવે આયોજન થયેલું છે યુએઈની અંદર. હવે વાત કરીએ તો કુલ કેટલી ટીમો આ એશિયા કપમાં ભાગ લેશે? તો કુલ કેટલી ટીમ ભાગ લેશે? કુલ 6 ટીમ આ એશિયા કપની અંદર ભાગ લેશે. અને એ 6 ટીમમાંથી કઈ કઈ ટીમ છે એના પણ નામ જોઈ લઈએ તો એક છે અફઘાનિસ્તાન, બીજું છે ભારત, ત્રીજું છે પાકિસ્તાન, ચોથું છે બાંગ્લાદેશ અને પાંચમું છે શ્રીલંકા. તો આ 5 ટીમ તો છે. હવે છઠ્ઠી ટીમ કઈ હશે? તો છઠ્ઠી ટીમ માટે એશિયા ક્રિકેટ કાઉન્સિલ દ્વારા એક ક્વોલિફાયર યોજવામાં આવશે અને એમાં જે વિજેતા ટીમ હશે એને છઠ્ઠી ટીમ તરીકે રમવા મળશે. તો એશિયા ક્રિકેટ કાઉન્સિલ દ્વારા એક ક્વોલિફાયર યોજવામાં આવશે. બરાબર, એમાંથી જે વિજેતા બનશે એને છઠ્ઠી ટીમ તરીકે આમાં રમવા મળશે. તો 5 ટીમ તો યાદ રાખી જ લેવાની છે: અફઘાનિસ્તાન, ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને શ્રીલંકા. બરાબર, ત્યાર પછી આગળ વધશું. ફોર્બ્સની સૌથી વધુ કમાણી કરનાર અભિનેત્રીની યાદી હાલમાં જાહેર થઈ છે. તો આ યાદીની અંદર ટોપ 10 છે, એમાં એક પણ અભિનેત્રી ભારતની નથી. તો ખાસ યાદ રાખજો કે ભારતની કઈ અભિનેત્રી હતી ને કદાચ એમાંથી નામ આપે ભારતની અભિનેત્રીઓના, છેલ્લો ઓપ્શન એકાદો એવો પણ આપી દે કે એક પણ નહીં. બરાબર, તો કદાચ એવો પ્રશ્ન પણ આમાંથી બની શકે છે. તો ટોપ 10 છે એમાં ભારતની એક પણ અભિનેત્રી નથી. યાદ રાખજો, ફોર્બ્સની સૌથી વધુ કમાણી કરનાર અભિનેત્રીમાં ભારતની એક પણ અભિનેત્રીનું 2018ની જે યાદી છે ફોર્બ્સની, એમાં એક પણ અભિનેત્રીનું નામ નથી. બરાબર, આવનારી જે યાદી હશે વર્ષ 2019ની, કદાચ એમાં આવે એવી સંભાવના દર્શાવે છે. બરાબર, તો કન્ફ્યુઝ ન થતા એ માટે. બરાબર, તો અત્યારે ટોપ 10માં ભારતની એક પણ અભિનેત્રી નથી. પ્રથમ ક્રમ ઉપર કઈ છે અભિનેત્રી? તો અમેરિકાની અભિનેત્રી છે સ્કારલેટ જોન્સન. બરાબર, સ્કારલેટ જોન્સન છે, અમેરિકાની અભિનેત્રી છે. તમે એને એવેન્જર ઇન્ફિનિટી વાર મિત્રો તમે જો મૂવી જોયેલું હોય તો એમાં પણ એનો રોલ છે. અને એક બ્લેક વિડો નામનું મૂવી હાલમાં જ આવેલું છે. બરાબર, તો એમાં પણ એનો ખૂબ જ સરસ રોલ છે. બરાબર, તો આ 2 પિક્ચર એવા છે કે જેમાં એને સૌથી વધારે ફંડિંગ મળેલું છે. બરાબર, ત્યાર પછીની વાત કરીએ તો બીજા ક્રમની સૌથી વધુ કમાણી કરનાર જે અભિનેત્રીની વાત કરીએ તો એન્જેલિના જોલી. બરાબર, એન્જેલિના જોલી, આનું પણ તમે નામ તો સાંભળેલું જ હશે. ત્યારબાદ ત્રીજા ક્રમ છે, ત્રીજા ક્રમ ઉપર આવે છે જેનિફર એનિસ્ટન. બરાબર, તો આપણે પહેલા ક્રમની છે, કદાચ એના મૂવી આવનારી એક્ઝામ માટે કદાચ એકાદું મૂવી પણ પૂછી લઈ કે કયા મૂવીમાં હતી. તો 2 પ્રખ્યાત મૂવી છે જેના એવેન્જર ઇન્ફિનિટી વાર અને બ્લેક વિડો. બરાબર, એ યાદ રાખજો. સ્કારલેટ જોન્સન ક્યાંની છે એ પણ યાદ રાખજો, અમેરિકાની છે. બરાબર, પહેલો ક્રમ ઉપર આવે છે એટલે બહુ મહત્વનું થાય છે. બરાબર, ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ એશિયન ગેમ્સ 2018 છે, શરૂઆત તો થઈ ચૂકી છે એની. તો જરાક મેડલ વિશે માહિતી હવે મેળવતા રહેશું. રોજ ડેઈલી જે મેડલો આવતા જશે અને રિવિઝન પણ કરતા જશું. જ્યાં ગોલ્ડ જીતશું, બરાબર, તે ડેઈલી ગોલ્ડ મેડલ છે આપણે રિપીટ કરતા રહીશું. બરાબર, તો એટલે આપણને વ્યવસ્થિત યાદ રહી જશે. તો આવનારા જેટલા પણ કરંટ અફેરના વિડીયો હશે એમાં આપણે ધીમે ધીમે રિવિઝન પણ કરતા જશું. જેટલા પણ ગેમ્સમાં મેડલ આવતા જશે ડેઈલી રિપીટ કરતા રહીશું. આપણે અગાઉ જીતેલા છે એ પણ રિપીટ કરશું અને નવા જે આવતા જાય એ પણ આપણે લેતા જશું. ઓકે, તો આજનો હવે એશિયન ગેમ્સ વિશે જરાક માહિતી. હરિયાણાનો બજરંગ પુનિયા છે, એને એશિયન ગેમ્સની જે
2018ની કુસ્તી સ્પર્ધા હતી એમાં ગોલ્ડ મેડલ જીતેલો છે. બરાબર, ક્યાંનો છે એવું પૂછાય તો હરિયાણાનો બજરંગ પુનિયા છે, એમણે ગોલ્ડ મેડલ જીતેલો છે કુસ્તીમાં. બરાબર, એશિયન ગેમ્સ 2018 છે, બરાબર, એમાં ગોલ્ડ જીતેલો છે બજરંગ પુનિયાએ. અને કયા રાજ્યમાંથી આવે છે? હરિયાણામાંથી છે. બરાબર, ત્યારબાદ વાત કરીએ તો બજરંગ પુનિયા વિશે થોડુંક અગાઉની માહિતી જોઈએ તો તેને કોમનવેલ્થ ગેમ હતી, બરાબર, કોમનવેલ્થ ગેમ હતી 2018ની, એમાં પણ 65 કિલોગ્રામની કેટેગરી છે એમાં ગોલ્ડ જીતેલો હતો. બરાબર, અગાઉ કોમનવેલ્થ ગેમ હતી, બરાબર, 2018ની, તેમાં પણ 65 કેજીની જે કેટેગરી હતી એમાં એણે ગોલ્ડ મેડલ જીતેલો હતો. અને આ વખતેની પણ જે એશિયન ગેમ્સ હતી 2018ની એમાં પણ એમણે 65 કેજીની કેટેગરીની કુસ્તી સ્પર્ધા હતી એમાં એણે ગોલ્ડ મેડલ જીતેલો હતો. બરાબર, તો અગાઉ વાત કરીએ તો કોમનવેલ્થ ગેમ છે, બરાબર, એનું આયોજન પણ ક્યાં થયેલું હતું મને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તમે અગાઉ આપણે આના વિશે ચર્ચા કરેલી જ છે. તો કોમનવેલ્થ ગેમ 2018 છે એનું આયોજન ક્યાં થયેલું હતું એટલું તમારે મને નીચે કોમેન્ટમાં જણાવવાનું છે. બરાબર, ત્યારબાદ આગળ વધીએ તો દીપક કુમાર છે. દીપક કુમારે શૂટિંગની સ્પર્ધામાં સિલ્વર મેડલ જીતેલો છે. રવિકુમાર અને અપૂર્વી ચંદેલા એ બંનેએ બ્રોન્ઝ મેડલ જીતેલો છે. બરાબર, આ બેમાંથી અગાઉ કોઈ મોટી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતેલો નથી. બરાબર, એટલે એના વિશે અત્યારે આપણે બહુ ચર્ચા કરતા નથી. બરાબર, તો દીપક કુમારે શૂટિંગમાં સિલ્વર જીતેલો છે. બરાબર, અને રવિકુમાર અને અપૂર્વી ચંદેલા છે એમણે બ્રોન્ઝ મેડલ. તો અત્યારે તમારે કેટલું યાદ રાખવાનું છે? બજરંગ પુનિયા હરિયાણાનો ખેલાડી છે, હરિયાણા રાજ્યમાંથી છે. એશિયન ગેમ્સની કુસ્તી સ્પર્ધા છે એમાં ગોલ્ડ મેડલ જીતે છે. અને 65 કેટલા કિલોગ્રામની કેટેગરીની અંદર 65 કેજીની કેટેગરીની અંદર ગોલ્ડ જીતે છે. અને કોમનવેલ્થ ગેમ છે એમાં પણ 65 કિલોગ્રામની કેટેગરીની અંદર ગોલ્ડ જીતે છે. કોમનવેલ્થ ગેમનું જે આયોજન થયેલું હતું ક્યાં થયેલું હતું, બરાબર, એ તમારે મને નીચે કોમેન્ટમાં જણાવવાનું છે. તો ફરી પાછા હવે નેક્સ્ટ વિડીયોમાં આવી જ માહિતીઓ સાથે આપણે મળતા રહીશું રોજ કરંટ અફેર સાથે. તો લાઈક ન કરેલું હોય તો હવે લાઈક કરી દેજો. આપને સારો લાગે વિડીયો તો આપના મિત્રો સાથે પણ શેર કરજો. અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલો બેલ સિમ્બોલ જરૂરથી દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ અને શુભરાત્રિ.